एवरीवन वेलकम टू स्टार एज्युकेशन यूट्यूब चैनल। स्टार एज्युकेशन यूट्यूब चैनल में आप સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે। આજનો જે વિડિયો છે એમાં આપણે ચર્ચા કરશું 2 ઓક્ટોબરના તમામ અગત્યના કરંટ અફેર। સૌથી પહેલા તો આજે 2 ઓક્ટોબર એટલે આજે ગાંધી જયંતિ છે। ગાંધીજીનો જન્મ 2 ઓક્ટોબર 1869 માં થયેલો હતો। તો આ એમનો જન્મ અને જન્મસ્થળ ખાસ યાદ હોવું જોઈએ। જન્મ કયા જિલ્લામાં થયેલો? ગુજરાતના પોરબંદર જિલ્લામાં। બરાબર, તો આટલી માહિતી એક તો પહેલા ગાંધીજી વિશે ખબર હોવી જોઈએ। હવે અત્યારના ક્વેશ્ચનના ટ્રેન્ડ પ્રમાણે છે એવા ક્વેશ્ચન હવે પૂછાવાના બંધ થઈ ગયા છે કે ભાઈ કેટલામી જન્મ જયંતિ હતી। સો એવા બધા ટોપિક ઉપર આપણે અત્યારે ડિસ્કશન નહીં કરીએ। બરાબર, તો શરૂ કરીએ આજનો વિડીયો શરૂ કરતા પહેલા આપ સૌને રિક્વેસ્ટ કે આપણી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી શકો છો। ટેલિગ્રામ ચેનલની લિંક છે તમને ડિસ્ક્રિપ્શનમાં પણ જોવા મળશે, અથવા તમે ટેલિગ્રામમાં ડાયરેક્ટલી સર્ચ કરી શકો છો સ્ટાર એજ્યુકેશન। તમને આ પ્રકારે આપણી ટેલિગ્રામ ચેનલ પણ જોવા મળશે। અને તમારે આપણા કરંટ અફેર છે બરાબર, એની પીડીએફ ઈ મેગેઝિન સ્વરૂપે જોતી હોય બરાબર, તો તમે એપ્લિકેશનમાં જઈને આપણો કરંટ અફેરનો કોર્સ બાય કરી શકો છો। તમને એપ્લિકેશનની અંદર એક તો કરંટ અફેરની ઈ મેગેઝિન મળશે, એમાં વીકલી ઈ મેગેઝિન અને મંથલી મેગેઝિન બંનેનો સમાવેશ થઈ જશે બરાબર। છેલ્લા 1 થી 1.5 વર્ષ સુધીની ઈ મેગેઝિન તમને આ આપણી એપ્લિકેશનમાં જોવા મળશે અને આવનારા 1 વર્ષની વેલિડિટી જોવા મળશે બરાબર। તો આવનારા 1 વર્ષ સુધી જેટલી પણ આપણા કરંટ અફેરની મેગેઝિન પબ્લિશ થશે એ બધું તમે ફ્રી ઓફ કોસ્ટ ડાઉનલોડ કરી શકશો બરાબર। અને જૂની જે 1 થી 1.5 વર્ષની જેટલી પણ ઈ મેગેઝિનની પીડીએફ છે બરાબર, એ પણ તમે આ પ્રાઇઝમાં ડાઉનલોડ કરી શકશો। ઓકે, તો માત્ર તમારે નીચે ડિસ્ક્રિપ્શનની અંદર એપ્લિકેશનની લિંક આપેલી છે, ડાઉનલોડ કરી તમારું એકાઉન્ટ બનાવવાનું બરાબર, અને કરંટ અફેરના કોર્સમાં પેમેન્ટ કરવાનું રહેશે। અત્યારે 8 ઓક્ટોબર સુધી આ પ્રાઇસ છે 399 રહેશે બરાબર, પછી આ પ્રાઇસની અંદર તમને થોડો ઘણો વધારો જોવા મળશે। તો અત્યારે 8 ઓક્ટોબર સુધી છે આ પ્રાઇસ વેલિડ છે, તો ત્યાં સુધીમાં તમારે જો પરચેસ કરવું હોય તો કરી શકો છો। શરૂ કરીએ આજનો વિડીયો 2 ઓક્ટોબરના કરંટ અફેર। સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ કયા રાજ્યની સરકારે ચિપ્પી ગ્રીનફિલ્ડ એરપોર્ટ છે એનું નામ બદલીને બેરિસ્ટર નાથ પાઈ ના નામ ઉપરથી રાખવાનો નિર્ણય કર્યો છે? ઇન શોર્ટ, કયા રાજ્યની સરકારે આ નિર્ણય લીધો છે? તો આ નિર્ણય લીધો છે મહારાષ્ટ્રની સરકારે। તો ઓપ્શન એ આપણો આન્સર થશે। હાલમાં જ મહારાષ્ટ્રની સરકાર છે એને ચિપ્પી ગ્રીનફિલ્ડ એરપોર્ટ છે એનું નામ બદલીને બેરિસ્ટર નાથ પાઈ એરપોર્ટ રાખવાનો નિર્ણય કર્યો છે। હવે આ કોણ છે બેરિસ્ટર નાથ પાઈ? તો એક સ્વતંત્રતા સેનાની છે। હાલમાં એમની 100મી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી છે। એના અવસર ઉપર એક ડાક ટિકિટ પણ જાહેર કરવામાં આવેલી છે। જન્મ એમનો મહારાષ્ટ્રના વેનગુર્લા નામના શહેરની અંદર થયેલો હતો બરાબર। અને જે કોકણ રેલવે છે એના નિર્માણમાં એમનો ખૂબ જ મહત્વનો ફાળો પણ હતો। તો આટલી વસ્તુ છે એમના વિશે આપણે યાદ રાખીએ બરાબર। ત્યાર પછીની વાત કરું તો મહારાષ્ટ્રમાં બીજા પણ ઘણા બધા નામ ચેન્જ કરવામાં આવેલા છે સ્થળોના। તો એક તો ઓસ્માનાબાદ છે મહારાષ્ટ્રનું, એનું નામ બદલી અને ધરાશીવ કરવામાં આવેલું છે। ત્યાર પછી ઔરંગાબાદનું નામ બદલી સંભાજીનગર કરવામાં આવેલું છે બરાબર। અને બાકી ઇલોરાની ગુફા છે ત્યાં હાઇડ્રોલિક લિફ્ટ ફેસિલિટી હમણાં જ શરૂ કરવામાં આવી છે, દિવ્યાંગ વ્યક્તિઓ માટે છે, એક વખતમાં માત્ર એક વ્યક્તિ જઈ શકે છે। તો આટલા પોઈન્ટ આમાંથી આપણે યાદ રાખીશું। ઇલોરાની ગુફા વર્લ્ડ હેરિટેજ સાઇટ છે। 1983માં ઇલોરાની સાઇટ છે એને વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો મળેલો હતો। તો આટલા અગત્યના પોઈન્ટ છે આમાંથી તમારે યાદ રાખવાના છે। ત્યારથી આગળ જઈએ હવે તો નેક્સ્ટ ક્વેશ્ચન છે 2 ઓક્ટોબરના રોજ ગાંધીજી ઉપરાંત કયા મહાપુરુષની જન્મ જયંતિ છે? જો મોટે ભાગે 2 ઓક્ટોબર એટલે આપણે બધાને એમ જ હોય કે ગાંધીજીની જન્મ જયંતિ છે, પણ ગાંધીજી ઉપરાંત લાલ બહાદુર શાસ્ત્રીની જન્મ જયંતિ પણ 2 ઓક્ટોબરે હોય છે। તો ઓપ્શન સી આપણો આન્સર થશે। લાલ બહાદુર શાસ્ત્રી છે એમની હાલમાં 118મી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવેલી છે 2 ઓક્ટોબરના રોજ। જન્મ એમનો 2 ઓક્ટોબર 1904ના રોજ થયેલો હતો। ઓકે, અને એમનું નિધન 11 જાન્યુઆરી 1966ના રોજ થયેલું છે। લાલ બહાદુર શાસ્ત્રી ભારતના બીજા વડાપ્રધાન છે। જવાહરલાલ નહેરુ પછી કોઈ ભારતના વડાપ્રધાન બન્યા હોય તો એ બીજા ભારતના વડાપ્રધાન છે લાલ બહાદુર શાસ્ત્રી। ભારત રત્ન પુરસ્કાર પણ એમને મળેલો છે 1966ની અંદર બરાબર। એમણે રેલવે મંત્રાલય, ગૃહ મંત્રાલય અને વિદેશ મંત્રાલયનો પદભાર સંભાળેલો હતો બરાબર। તો આમાંથી ક્વેશ્ચન એમાંથી આવે કે કયા કયા મંત્રાલય એમણે પદભાર સંભાળેલા છે? રેલવે, ગૃહ અને વિદેશ મંત્રાલયના પદભાર એમણે સંભાળેલા છે। લાલ બહાદુર શાસ્ત્રી છે એમની સમાધિને આપણે વિજયઘાટ તરીકે ઓળખીએ છીએ। ગાંધીજીની જે સમાધિ છે એને આપણે રાજઘાટ તરીકે ઓળખીએ છીએ। તો આ ખાસ યાદ રાખવાનું છે।
ગાંધીજીની સમાધિ રાજઘાટ, બરાબર, અને લાલ બહાદુર શાસ્ત્રી છે એની સમાધિને આપણે વિજયઘાટ તરીકે ઓળખીએ છીએ. તો આટલા અગત્યના પોઈન્ટ આપણે આમાંથી યાદ રાખીએ. ત્યાંથી આગળ જઈએ તો નેક્સ્ટ ક્વેશ્ચન છે કે હાલમાં જ સૌ પ્રથમ વખત છે આંતરરાષ્ટ્રીય અહિંસા દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? તો આંતરરાષ્ટ્રીય અહિંસા દિવસ છે ગાંધીજીનો જે જન્મદિવસ છે ને આપણે 2 ઓક્ટોબરે અહિંસા દિવસ તરીકે ઉજવીએ છીએ. તો આ આંતરરાષ્ટ્રીય સ્તરે પણ આપણે 2 ઓક્ટોબરનો જે દિવસ છે એને સંયુક્ત રાષ્ટ્ર દ્વારા છે અહિંસા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તો આ 2 ઓક્ટોબરનો દિવસ છે સૌથી પહેલી વખત ક્યારે આપણે આંતરરાષ્ટ્રીય અહિંસા દિવસ તરીકે ઉજવેલો? તો સૌથી પહેલી વખત 2007માં ઉજવેલો. તો આન્સર આવશે 2007. તો હાલમાં જ છે આંતરરાષ્ટ્રીય અહિંસા દિવસની ઉજવણી 2 ઓક્ટોબર 2022ના રોજ કરવામાં આવેલી ગાંધીજીની જન્મજયંતિને આપણે આંતરરાષ્ટ્રીય અહિંસા દિવસ તરીકે ઉજવીએ છીએ. કોણ ઉજવે છે? સંયુક્ત રાષ્ટ્રની જનરલ એસેમ્બલી. જૂન 2007માં માન્યતા મળી, બરાબર, અને સૌથી પહેલું 2007માં આંતરરાષ્ટ્રીય અહિંસા દિવસ તરીકે આપણે આને ઉજવેલું. રાણીપુર ટાઈગર રિઝર્વ છે એનું નિર્માણ ભારતના કયા રાજ્યમાં કરવામાં આવ્યું છે? આ ભારતનો નવો ટાઈગર રિઝર્વ બનેલો છે. ભારતનો 54મો ટાઈગર રિઝર્વ બનેલો છે. બનશે, ઇન શોર્ટ બનશે, બરાબર. અત્યારે ભારતની અંદર ઓફિશિયલી ટાઈગર રિઝર્વની સંખ્યા કેટલી છે? 52 છે. તમે નેશનલ ટાઈગર કન્ઝર્વેશન ઓથોરિટીની વેબસાઇટ જોશો તો ત્યાં તમને અત્યારે 52 ટાઈગર રિઝર્વ જોવા મળશે, બરાબર. તો રાજ્યએ તો પોતાની રીતે જાહેર કરી દીધું કે આ કેટલામાં ભારતનો 54મો ટાઈગર રિઝર્વ બનશે, પણ હજી આને નેશનલ ટાઈગર કન્ઝર્વેશન ઓથોરિટીની માન્યતા મળવાની બાકી છે, બરાબર. લેટેસ્ટ હમણાં જે રાજસ્થાનનો રામગઢ વિસ્તારી ટાઈગર રિઝર્વ છે, રામગઢ વિસ્તારી ટાઈગર રિઝર્વ, તો એને 52મો ટાઈગર રિઝર્વ જાહેર કરવામાં આવેલો હતો NTCA દ્વારા, બરાબર. તો એના પછી 53મો હવે કયો બનશે? ગુરુ ઘાસીદાસ, બરાબર, અને 54મો બનશે રાણીપુર ટાઈગર રિઝર્વ. આટલા આમાંથી યાદ રાખવાના છે. 53માં 54માં હજી NTCA ની માન્યતા બાકી છે, પણ 53મો બનશે તો એ બનશે, અને 54મો રાણીપુર ટાઈગર રિઝર્વ બનશે. રાણીપુર ટાઈગર રિઝર્વ છે, બરાબર, કયા રાજ્યનો છે? તો રાણીપુર ટાઈગર રિઝર્વ છે ઉત્તર પ્રદેશ રાજ્યમાં જોવા મળશે તમને, બરાબર. તો રાણીપુર ટાઈગર રિઝર્વ છે ઉત્તર પ્રદેશનો કેટલામો બનશે? ઉત્તર પ્રદેશનો 4થો ટાઈગર રિઝર્વ બનશે. આ ખાસ યાદ રાખીશું. ઉત્તર પ્રદેશનો કેટલામો થશે? તો કે 4થો ટાઈગર રિઝર્વ થશે. અને ભારતનો કેટલામો થશે? તો કે 54મો, બરાબર. એટલું યાદ રાખીશું. બાકી થોડુંક આ ટાઈગર વિશે થોડી ઘણી ડિસ્કશન કરી લઈએ. જે વિશ્વના કેટલા 13 દેશોમાં ટાઈગર જોવા મળે છે. 13 દેશોમાંથી વિશ્વની 70% પોપ્યુલેશન ટાઈગરની છે ભારતમાં જોવા મળે છે, બરાબર. અને ટાઈગર રેન્જ કન્ટ્રી સમિટ એનું આયોજન 2022નું રશિયામાં થવાનું છે, વ્લાદિવોસ્ટોક શહેરની અંદર. અને સૌથી પહેલી જે ટાઈગર રેન્જ સમિટ હતી એ પણ 2010માં રશિયાના મોસ્કો શહેરમાં યોજાઈ હતી, તો એ પણ યાદ રાખીશું. ત્યાં એવી પ્રતિજ્ઞા લેવામાં આવી કે ભાઈ ટાઈગરની પોપ્યુલેશન છે 2022 સુધીમાં બમણી કરશું. તો અત્યારે જે સમિટ થશે એમાં બધા દેશો ટાઈગરના આંકડાઓ જાહેર કરશે, વાઘના આંકડાઓ જાહેર કરશે. અને સૌથી પહેલો વાઘની વસ્તીને બમણી કરનાર દેશ કયો બન્યો હતો? નેપાળ, બરાબર. વાઘની વસ્તી સૌથી પહેલા બમણી કોણે કરી હતી? નેપાળે કરી હતી. અને ત્યારબાદ બીજો દેશ બન્યો આપણો ભારત, બરાબર. ત્યાર પછીની વાત કરું તો નેશનલ ટાઈગર કન્ઝર્વેશન ઓથોરિટી પ્રમાણે ભારતની અંદર ટાઈગર રિઝર્વની સંખ્યા કેટલી છે? અત્યારે 52 છે. વિશ્વ વાઘ દિવસ 29મી જુલાઈ ઉજવાય છે. અને વાઘની સૌથી વધુ વસ્તી ક્યાં જોવા મળે? મધ્યપ્રદેશમાં. બસ એટલા પોઈન્ટ યાદ રાખો, ઘણું થઈ ગયું. ચલો, હાલમાં જ વર્લ્ડ ગ્રીન ઇકોનોમી સમિટ એનું આયોજન ભારતના કયા રાજ્યમાં વિશ્વના કયા દેશમાં કરવામાં આવશે? આનું આયોજન કયા દેશમાં કરવામાં આવશે એવો પ્રશ્ન છે. તો આનું આયોજન છે, બરાબર, UAEમાં કરવામાં આવશે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ વર્લ્ડ ગ્રીન ઇકોનોમિક સમિટ છે એનું આયોજન UAEના દુબઈમાં કરવામાં આવેલું છે. 2022ના રોજ આ સમિટનું 8મું સંસ્કરણ છે. બાકી થોડુંક UAE વિશે ચર્ચામાં રહેલા પોઈન્ટ જોઈએ તો ત્યાં અત્યારે ભારતના રાજદૂત સંજય સુધીર છે. અને UAEમાં એશિયા કપનું આયોજન પણ હાલમાં કરવામાં આવેલું હતું. 2022નો એશિયા કપ ત્યાં થયો હતો. અને સૌથી પહેલો જે 1983માં જે સૌથી પહેલો એશિયા કપ થયો હતો એ પણ UAEમાં થયેલો હતો. એમાં વિજેતા ભારત બન્યું હતું. હાલના એશિયા કપમાં વિજેતા શ્રીલંકા બનેલું છે. તો એટલું યાદ રાખીશું આમાંથી. ચલો, ત્યાંથી આગળ જશું તો ICAO એના 42માં સત્ર દરમિયાન કયા સંગઠન સાથે સમજૂતી કરાર કરવામાં આવેલા છે? તો હાલમાં જે સમજૂતી કરાર કરવામાં આવેલા છે, બરાબર, એ ઇન્ટરનેશનલ સોલાર એલાયન્સ સાથે કરવામાં આવેલા છે.
તો હાલમાં જ આઈસીઓ અને આઈએસએ ઇન્ટરનેશનલ સોલાર એલાયન્સ વચ્ચે 42માં સત્ર દરમિયાન છે સમજૂતી કરાર થયા છે. આ 42મું સત્ર ક્યાં થયું હતું? આ થયું હતું કેનેડાના મોન્ટ્રિયલ શહેરની અંદર. બાકી આ તમને આઈસીઓ શું છે એવું મગજમાં પ્રશ્ન થાય તો ઇન્ટરનેશનલ સિવિલ એવિએશન ઓર્ગેનાઇઝેશન એનું પૂરું નામ છે, અને આઈએસએ નું તો ખબર હોવી જોઈએ, ઇન્ટરનેશનલ સોલાર એલાયન્સ, કેમ કે એનું મુખ્ય મથક આપણા ગુજરાતના હરિયાણાના ગુરુગ્રામમાં છે. સ્થાપના ઇન્ટરનેશનલ સોલાર એલાયન્સની ક્યારે થઈ હતી? 2015માં. ઇન્ટરનેશનલ સોલાર એલાયન્સનો 109મો દેશ હમણાં જ બનેલો હતો ભૂટાન. એને 108મો સભ્ય દેશ પનામા બનેલો હતો. આ બધું આમાંથી યાદ રાખવાનું છે. 107મો કયો બન્યો હતો? 107મો બન્યો હતો હંગરી. બરાબર, આ બધા અગત્યના પોઈન્ટ આમાંથી યાદ રાખીશું. અને કેનેડાની અંદર ભારતના રાજદૂત કોણ છે અત્યારે? સંજય વર્મા. તો એમને પણ આપણે યાદ રાખીશું. ચર્ચા કરીએ આજના ક્વિક ન્યૂઝની. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ કુશિયારા નદી માટે ભારત અને કયા દેશ વચ્ચે કરાર થયા છે? તો કુશિયારા નદી માટે ભારત અને બાંગ્લાદેશ વચ્ચે કરાર થયા છે. તો આ ભારત બાંગ્લાદેશ વચ્ચે અત્યારે હાલમાં જ કુલ 7 MOU સાઇન કરવામાં આવેલા છે. કેટલા? 7 MOU સાઇન થયા છે. બરાબર, તેમાંથી એક કુશિયારા નદી માટેનો પણ કરાર થયેલો છે. બધા યાદ રાખવાની જરૂર નથી, ખાલી આંકડો યાદ રાખો કે ભારત બાંગ્લાદેશ વચ્ચે કેટલા 7 MOU થયેલા છે. સંયુક્ત રાષ્ટ્ર એસડીજી એક્શન એવોર્ડ, એમાં કયા ભારતીય વ્યક્તિને ચેન્જ મેકર પુરસ્કારથી સન્માનિત કરવામાં આવેલું છે? એસડીજી એક્શન એવોર્ડમાં સૃષ્ટિ બક્ષી છે એને ચેન્જ મેકર એવોર્ડથી સન્માનિત કરવામાં આવેલું છે. 3800 કિલોમીટર ચાલીને ભારતની યાત્રા કરેલી હતી. આપણે માત્ર 100 કિલોમીટર ચાલવું હોય, બરાબર, તો એમાં પણ આપણે વિચારવું પડે. બરાબર, 3800 કિલોમીટર ચાલીને યાત્રા કરેલી છે, ઓકે, ભારતની. સીબીઆઈ દ્વારા માદક પદાર્થોની તસ્કરીને રોકવા માટે કયું ઓપરેશન શરૂ કરવામાં આવ્યું છે? ઓપરેશનનું નામ છે ઓપરેશન ગરુડ. યાદ રાખીશું, ખાલી ઓપરેશનનું નામ યાદ રાખવાનું છે. કોના દ્વારા શરૂ કરવામાં આવ્યું છે? સીબીઆઈ દ્વારા. બરાબર, આ બધા ઓપરેશન પણ યાદ રાખવાના. હાલમાં જ આયુષ્માન ઉત્કૃષ્ટતા પુરસ્કાર 2022 થી ભારતના કયા રાજ્યને સન્માનિત કરવામાં આવેલું છે? રાજ્ય પૂછે તો આંધ્રપ્રદેશ, જિલ્લો પૂછે તો પાર્વતીપુરમ. આ જિલ્લો પણ આંધ્રપ્રદેશમાં જ આવેલો છે. બરાબર, આયુષ્માન ઉત્કૃષ્ટતા પુરસ્કાર છે એમાં સર્વશ્રેષ્ઠ પ્રદર્શન કયા રાજ્યનું રહેલું એવું પૂછે તો આંધ્રપ્રદેશ, અને જિલ્લો પૂછે તો પાર્વતીપુરમ, એ પણ આંધ્રપ્રદેશમાં જ આવેલો છે. હાલમાં જ અવિવાહિત અને સિંગલ મહિલાઓ છે એના માટે સુપ્રીમ કોર્ટે ગર્ભપાતની અનુમતિ આપી છે. તો આ કાયદા પ્રમાણે પ્રસૂતિના કેટલા સમયગાળા દરમિયાન ગર્ભપાત કરાવી શકાય છે? જો પેલા છે આ કાયદાની અંદર છે, જ્યારે આમાં સુધારો કરવામાં આવેલો ત્યારે આની અંદર છે અવિવાહિત અને સિંગલ મહિલાઓને સામેલ નહોતી કરેલી. બરાબર, હવે એમને પણ આની અંદર સામેલ કરી દેવામાં આવી છે. બરાબર, અને જે અવધિ છે, બરાબર, એ પ્રસૂતિના 24 સપ્તાહની અંદર છે ગર્ભપાત કરાવી શકે છે કોઈ પણ સ્ત્રી. બરાબર, પેલા આ જે સમયગાળાની મર્યાદા હતી એ 20 સપ્તાહ હતી, વધારી દીધી અને 24 સપ્તાહ કરવામાં આવેલી. બરાબર, તો જૂનું નવું બે ખબર હોવું જોઈએ. ક્યારેક જીપીએસસીમાં જૂનો નવો સમયગાળો પણ પૂછી લેતા હોય છે. ખ્યાલ આવે છે? તો આ માટે બધું યાદ રાખવાનું. ત્યારથી આગળ જઈએ. 1 ઓક્ટોબર 2023 થી પેસેન્જર ગાડીમાં કેટલા એરબેગ ફરજિયાત કરવામાં આવેલા છે? બરાબર, ક્વેશ્ચન રિવર્સમાં પણ પૂછે કે કઈ તારીખથી એટલા એરબેગ ફરજિયાત કરવામાં આવેલા છે? તો 6 એરબેગ ફરજિયાત કરવામાં આવેલા છે. તારીખ પૂછે તો 1 ઓક્ટોબર 23, ઓકે, અને કેટલા એરબેગ એવું પૂછે તો 6 એરબેગ. ખ્યાલ આવી ગયો? વિલાચારી ડોલ હાલમાં ચર્ચામાં રહેલી હતી, તેનું નિર્માણ કયા રાજ્યમાં થાય છે? મદુરાઈમાં આનું નિર્માણ થાય છે આ ડોલનું, વિલાચારી ડોલનું, અને મદુરાઈમાં કઈ જગ્યાએ? તમિલનાડુની અંદર થાય છે. વિશ્વનો સૌથી મોટો પવન સૌર ઉર્જા અને સૌર ઉર્જા બંનેનું મિક્સિંગ કરીને આખો એક પ્લાન્ટ બનાવવાનો આવ્યો છે. કોના દ્વારા? તો કે અદાણી ગ્રીન એનર્જી લિમિટેડ દ્વારા. તો આ કયા રાજ્યમાં બનશે? આ બનશે રાજસ્થાનની અંદર બનશે, અને કેપેસિટી કેટલી? 600 મેગાવોટની. એક 600 મેગાવોટનો તરતો સોલાર પ્લાન્ટ બને છે ઓમકારેશ્વર ખાતે. ઓમકારેશ્વર ક્યાં આવેલું છે? તો કે મધ્યપ્રદેશમાં. ઓકે, તો મધ્યપ્રદેશના ઓમકારેશ્વર ખાતે તરતો સોલાર પ્લાન્ટ બને છે, અને અહીંયા અદાણી ગ્રીન એનર્જી લિમિટેડ છે, બરાબર, એ પવન અને સૌર ઉર્જાનું મિક્સિંગ કરીને એક આખો પ્લાન્ટ બનાવે છે. પવન સૌર ઉર્જા પ્લાન્ટ બનાવે છે. ક્યાં બનાવે છે? રાજસ્થાનની અંદર. બરાબર, અને હાલની તારીખની અંદર સૌથી મોટો સોલાર પ્લાન્ટ, બરાબર, કયા રાજ્યમાં છે એવું પૂછે તો 100 મેગાવોટનો છે, તેલંગાણાની અંદર છે. એ પણ યાદ રાખીશું. આ બની ગયેલો છે, ઓમકારેશ્વરમાં બને છે, આ પણ બનાવશે હજી. બરાબર, અદાણી ગ્રીન ઉર્જા લિમિટેડ. ઓકે, ખાસ યાદ રાખશું. આઈઆઈએફએલ વેલ્થ હરોણ ઇન્ડિયા અંડર 40 સેલ્ફ મેડ રીચ લિસ્ટ 2022, એમાં પ્રથમ સ્થાન પણ કોણ છે? પ્રથમ
સ્થાન ઉપર છે નિખિલ કામત, ઝેરોઠા કંપનીના માલિક છે. ઝેરોઠા કંપની તમે સ્ટોક માર્કેટની કંપની છે, તમે નામ સાંભળેલું જ હશે, બરાબર. અને બીજા ક્રમ ઉપર ઓલા ઇલેક્ટ્રિક, ઓલા કંપનીના જે સ્થાપક છે, બરાબર, એ બીજા સ્થાન ઉપર છે. ઓકે, તો પહેલા સ્થાન ઉપર કોણ છે ખાલી એટલું યાદ રાખશો તો મને ખ્યાલ છે નિખિલ કામત ઝેરોઠા કંપનીના માલિક છે. ઓકે, તો 2 ઓક્ટોબરના વિડીયોમાં આપણે એટલું રાખીશું, બરાબર. અને યુટ્યુબ ઉપર તમને એવા પણ વિડીયો જોવા મળશે, બરાબર, કે જ્યાં તમને 1 કલાકના કે 1.5-2 કલાકના વિડીયો કરંટ અફેરના જોવા મળશે. પણ મારો વિડીયો છે માત્ર 10 થી લઈને 20 મિનિટનો હોય છે, ક્યારેક 15 મિનિટ, ક્યારેક 20 મિનિટ, પણ 10 થી લઈને 20 મિનિટનો વિડીયો હોય છે. પણ 10 થી લઈને 20 મિનિટના વિડીયોમાં હું તમને જે નોલેજ આપું છું, બરાબર, એ નોલેજ જે 1-2 કલાકના વિડીયો હોય એનાથી પણ બેટર હોય છે, બરાબર. તો મારો વિડીયો થોડોક સ્પીડમાં હોય, બરાબર, મારી જે લેંગ્વેજ છે, બરાબર, થોડીક સ્પીડમાં જતી હોય, બરાબર, પરંતુ જે વિડીયોની અંદર તમને નોલેજ મળે છે, બરાબર, તો એ તમે કાં તો લખીને યાદ રાખવાનો પ્રયાસ કરો અથવા તો 2-3 વખત વિડીયો જોઈને યાદ રાખવાનો પ્રયાસ કરો. તમને જે રીતે યાદ રહેતું હોય એ રીતે યાદ રાખવાનો પ્રયાસ કરો, બરાબર. તો ડેઈલી કરંટ અફેરમાં હું તમને જે નોલેજ આપું છું, બરાબર, 10 થી લઈને 20 મિનિટની અંદર, તો મારા ખ્યાલથી એવું નોલેજ બહુ લિમિટેડ ચેનલ તમને આપતી હશે. ઘણી તમને યુટ્યુબ ચેનલ જોવા મળશે જે 1-2 કલાકમાં તમને 1-2 કલાકના કરંટ અફેરના વિડીયો ડેઈલી આપે છે, બરાબર. પરંતુ 1-2 કલાકમાં એ વિડીયોમાં તમને કેટલું આવડું, તમે નવું શું શીખ્યા એમાંથી, બરાબર, તો એ પણ થોડુંક જાણવું જરૂરી છે. કેટલો એની અંદર ટાઈમ પાસ કરાવતા હોય છે, બરાબર, જે જરૂરી માહિતી નથી એવી માહિતીનો પણ તમને ત્યાં અભ્યાસ કરવામાં આવતો હોય છે, બરાબર. તો મારી ચેનલ ઉપર છે તમને માત્ર કામનું કન્ટેન્ટ પ્રોવાઈડ કરવામાં આવે છે, જેમાંથી ડાયરેક્ટલી ક્વેશ્ચન પૂછાઈ શકે. હું ડાયરેક્ટલી ટુ ધ પોઈન્ટ ટોપિક સાથે ચર્ચા કરું છું. ઓકે, તો જેટલા પણ હું પોઈન્ટ અહીં તમને અભ્યાસ કરાવું છું એ એક કે એક પોઈન્ટ તમારા માટે એક લાઈન અગત્યની છે, ખ્યાલ આવે છે. તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં 3 ઓક્ટોબરના કરંટ અફેરના વિડીયો સાથે, બરાબર. અને મેં તમને અગાઉ પણ કીધેલું હતું, તમારે હવે જૂના જે ગેપ પડેલો છે આપણો 2 મહિનાનો, ઓગસ્ટનો અને સપ્ટેમ્બરનો, તો એના વિડીયો તમારે જોવા હોય તો આપણી યુટ્યુબ, આપણી એન્ડ્રોઈડ એપ્લિકેશન છે, બરાબર, પ્લે સ્ટોરમાં પણ છે, નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક આપેલી છે. તો તમે ત્યાંથી ડાઉનલોડ કરી અને આપણો કરંટ અફેરનો કોર્સ બાય કરી શકો છો. જેમને પણ અનુકૂળતા છે, બરાબર, મારી પાસે સ્ટડી કરવું છે તો એ લોકો કોર્સ બાય કરી શકે છે. તમને એપ્લિકેશનમાં બધા જ વિડીયો છે મળી જશે તમારી ડીવાયએસઓની એક્ઝામ પહેલા, બરાબર. અમારો તમને પ્રોમિસ છે. તો ઓગસ્ટના તો મોસ્ટ ઓફ 31 ઓગસ્ટ સુધીના બધા અપલોડ થઈ ચૂક્યા છે, બરાબર. બાકી રહેશે સપ્ટેમ્બરના, તો સપ્ટેમ્બરના પણ ધીમે ધીમે થતા રહેશે. અને આ ઓક્ટોબરના તો અત્યારે રનિંગ જ છે યુટ્યુબની અંદર, બેમાં અપલોડ થતા રહેશે, યુટ્યુબ અને એપ્લિકેશન, બરાબર. સાથે સાથે તમે ટેસ્ટ પણ આપી શકો છો, બરાબર. જેમને ટેસ્ટ આપવાની અનુકૂળતા, જેને ટેસ્ટ આપવાની ઈચ્છા છે, તો એ લોકો ટેસ્ટ પણ એપ્લિકેશનમાં આપી શકે છે. ટેસ્ટનો ઓપ્શન પણ આપણે આપીશું. તો આટલા આજના વિડીયોની અંદર એટલું રાખીએ. મળીએ કાલે 3 ઓક્ટોબરના વિડીયોમાં. ત્યાં સુધી રજા લઈએ. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.